गुड मॉर्निंग एवरी वन वाला विद्यार्थीओ, मिकेनिकल एंजीनियरिंग ना आजना लेक्चर में आप सबनु स्वागत है। सब्जेक्ट जेनी आपणे वात करी रह्या हता इंडस्ट्रियल एंजीनियरिंग नी अंदर चेप्टर नंबर बे में वर्क स्टडी नामनु जे चेप्टर है, चेप्टर नंबर बे एमां लास्ट लेक्चर में आपणे फ्लो डायग्राम अने वर्क प्रोसेस डायग्राम नी अंदर जो स्टैंडर्ड छ सीम्बॉल वपराय छे एना विषे सरस मजानी माहिती मेळवी, फटाफट रिविजन करी लईए। ऑपरेशन माटे सीम्बॉल हतो सर्कल, मोटू सर्कल, ओके। इंस्पेक्शन माटे स्क्वेर, डीले थाय प्रोसेस एना माटे डी, ओके। स्टोरेज माटे उल्टू ट्राइंगल, अने कम्बाइंड एक्टिविटी नी वात करिए तो तमे ऊपरनी कोईपण पांच एक्टिविटी ने कम्बाइन करीने एने दर्शावी शको छो फ्लो डायग्राम अने प्रोसेस डायग्रामनी अंदर। आजे हवे आपणे डिस्कस करवा जई रह्या छे मेथड स्टडीमां वपराता चार्ट्स अने डायग्राम। तमे जोई शको छो अहींया जीटीयूनी अंदर 2016 बे वखत पूछायो छे क्वेश्चन, 2015 आम करीने टोटल 3 वखत क्वेश्चन ऑलरेडी पूछाई गयो छे, ओके। तो रोकड़ा मार्क्स देखाय छे मने अहींया 5 मार्क्स अथवा 4 मार्क्स, पेपर पेटर्न चेन्ज थई जाय तो 3, 4, 7। तो आ एवो क्वेश्चन छे जे 3 मार्क्स अने 4 मार्क्स बेमां तमने पूछी शकाशे। तो आजे सवार सवारमां मॉर्निंगमां रोकड़ा मार्क लઈ લઈશું। શું છે ક્વેશ્ચન? મેથડ સ્ટડીમાં વપરાતા ચાર્ટ્સ અને ડાયાગ્રામ। તમારે જો મેથડ સ્ટડી કરવી હોય એમાં તમે જે ડેટા રેકોર્ડ કરો છો, डेटा रेकॉर्ड कर्या पछीनो जे ग्राफिकल रिप्रेजेंटेशन आपो छो, ओके, ए आपणे चार्ट्स अथवा डायग्राम बनावीने आपीए छे। तो ए जे डायग्राम छे एने दोरवा माटेना स्टैंडर्डाइज सीम्बॉल तो आपणे अगाउना लेक्चरमां जोई लीधा, पण एने दर्शावा माटे बीजा कया कया प्रकारना डायग्राम अने जे चार्ट्स वपराय छे ए आज आपणे अहींया जोवाना छे। तो क्लास नोट लईने बेसो, टाइटल लगाओ मेथड स्टडीमां वपराता चार्ट्स अने डायग्राम। इंग्लिशमां बोलाशे चार्ट्स एंड डायग्राम यूज इन मेथड स्टडी, अने वन बाय वन तमारे लिस्ट बनावानुं छे। अहींयाथी हूँ तमने जे वर्ड छे एनुं प्रोनाउंसिएशन अने साथे साथे जे लिस्ट बनावुं छुं एनुं पण नाम बोलवानुं छे। तो आपणे बे वस्तु यूज करवानी छे मेथड स्टडीमां, एक छे चार्ट्स अने बीजुं छे डायग्राम, क्लियर। चलो कया कया चार्ट वपराशे, तो एक नंबर पर तमे जोई शको छो आउटलाइन प्रोसेस चार्ट अथवा ऑपरेशन प्रोसेस चार्ट। हवे तमारे आखू नाम तो याद राखवानुं छे लखीने, पण साथे साथे एना शॉर्ट फॉर्म पण याद राखवाना छे, कारण के ज्यारे तमे इंडस्ट्रीमां जशो, तमे इंटरव्यू आपशो त्यारे तमने आ बधी वस्तु क्विक फटाफट पूछी शके छे कि ओपीसीनो मतलब शुं थाय, ओपीसी शुं छे, क्यां यूज थाय छे। ત્યાર પછી જ્યારે તમે કંપનીમાં કામ કરતા થઈ જશો, ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા થઈ જશો, ત્યારે પણ તમને કોઈ આખું નહીં બોલશે કે ભાઈ ઓપરેશન પ્રોસેસ ચાર્ટ ક્યાં છે, આઉટલાઇન પ્રોસેસ ચાર્ટ ક્યાં છે, બધા શોર્ટમાં પ્રોનાઉન્સિએશન થશે દરેક વસ્તુનું। તમારે ફૂલ ફોર્મ પણ લખવાનું છે અને સાથે બ્રેકેટમાં શોર્ટ ફોર્મ પણ લખવાનું છે। તો પહેલો ચાર્ટ કયો વપરાય છે? આઉટલાઇન પ્રોસેસ ચાર્ટ, ક્લિયર, અથવા તો એને બોલાય છે ઓપરેશન પ્રોસેસ ચાર્ટ, એનું શોર્ટ ફોર્મ છે ઓપીસી। ચાલો ત્યાર પછી છે ફ્લો પ્રોસેસ ચાર્ટ, એફપીસી, ક્લિયર। હવે આપણે પણ નેક્સ્ટ લેક્ચરમાં આ રીતના જ વાત કરીશું, ઓપીસી એટલે કે ઓપરેશન પ્રોસેસ ચાર્ટ, એફપીસી એટલે ફ્લો પ્રોસેસ ચાર્ટ। હવે આ જે ફ્લો પ્રોસેસ ચાર્ટ છે ધેટ મીન્સ વસ્તુ ફ્લો થાય છે, વસ્તુ ટ્રાન્સફર થાય છે એક જગ્યાએથી બીજી જગ્યાએ। તો આપણે ગઈકાલે વાત કરેલી કે કંપનીમાં 3 વસ્તુની હેરફેર વધારે થતી હોય છે, એક માણસો એટલે કે જે કામ કરે છે મેન પાવર તે લોકોની હેરફેર થતી હોય છે, બીજું મટીરિયલ એક જગ્યાએથી બીજી જગ્યાએ જતું હોય છે, અને ત્રીજું ઇક્વિપમેન્ટ એટલે કે મશીનરી સાધનો એ પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર થતા હોય છે, ઓકે। તો ફ્લો પ્રોસેસ ચાર્ટ પાછા 3 પ્રકારના આવશે, તો તમે કહી શકો છો કે ભાઈ ફ્લો પ્રોસેસ ચાર્ટને 3 અલગ અલગ રીતે દર્શાવી શકાય છે, જેની અંદર પહેલો છે મેન ટાઈપ એટલે કે માણસોની હેરફેર, માણસો જે એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર થાય છે એ દર્શાવતો ચાર્ટ। બીજું છે મટીરિયલ ટાઈપ
એટલે મટીરિયલ એક જગ્યાથી બીજી જગ્યાએ ટ્રાન્સફર થાય છે એ દર્શાવતો ડાયાગ્રામ અથવા ચાર્ટ, અને છેલ્લે છે ઇક્વિપમેન્ટ ચાર્ટ એટલે કે મશીનરીઓ. હવે તમને એમ લાગે સર લેથ મશીન થોડું દર વખતે ઉચકીને એક જગ્યાએ બીજી જગ્યાએ લઈ જતા હશે, ના, જે એસ્ટેબ્લાઇઝ થઈ ગયા છે એની વાત નથી. હા, જે ફોર્કલિપ છે, મટીરિયલ હેન્ડલિંગના જે ઇક્વિપમેન્ટ છે, ચેઇન કન્વેયર છે, બેલ્ટ કન્વેયર છે, ફોર્કલિપ છે, ઓવરહેડ ક્રેન છે, ઓકે, બીજું જે ઘણું બધું આવે છે, એજીવી આવે છે, રોબોટ્સ આવે છે, તો એ બધા ઇક્વિપમેન્ટ બી શું થાય છે એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર થતા હોય છે. તો એનું ટ્રાન્સફર એટલે કે એ કઈ રીતના પ્રોસેસ કરીને કયા રીતના ફ્લો થઈને આગળ વધે છે એનો ચાર્ટ, એને કહીશું આપણે FPC, ધેટ મીન્સ ફ્લો પ્રોસેસ ચાર્ટ. ત્યાર પછી ત્રીજો છે ટુ હેન્ડ પ્રોસેસ ચાર્ટ. ટુ હેન્ડેડ, બરાબર, ટુ હેન્ડેડ પ્રોસેસ ચાર્ટ એટલે આઉટપુટથી, સોરી, ઇનપુટથી આઉટપુટ તરફ જશે અને ઉલટો આઉટપુટથી ઇનપુટ તરફ પણ જઈ શકે. ક્લિયર? અત્યારે જો તમારે ખાલી મેથડ સ્ટડીમાં વપરાતા ચાર્ટ્સ અને ડાયાગ્રામનું લિસ્ટ બનાવવાનું છે અને તમારે ડિટેલમાં સમજાવવાના નથી, હા, ડિટેલમાં પણ આપણે શીખવાના છે. આ જેટલા પણ અહીંયા લિસ્ટ તમને દેખાય છે ને, દરેકે દરેક વસ્તુ હું તમને ડિટેલમાં શીખવાડીશ. અને પછી જ્યારે લોકડાઉન ખુલશે ને ત્યારે આપણે આ મેથડ સ્ટડી, વર્ક સ્ટડી, વર્ક મેઝરમેન્ટ, આ દરેકે દરેકના પ્રેક્ટિકલ કરવાના છે. ખ્યાલ આવે છે? તો પ્રેક્ટિકલ ક્યારે કરશો? ક્યારે સમજ પડશે? જ્યારે થિયરી બરાબર ભણ્યા હશો. તો થિયરી પર પણ ફોકસ કરો. ક્લિયર છે? બધા પ્રોસેસ ચાર્ટ હું તમને શીખવાડીશ ને તમને બનાવતા પણ શીખવાડીશ ને તમને એને જોતા જોઈને એમાંથી કયા ઓપરેશન થાય છે, એનાલિસિસ કેવી રીતે, દરેકે દરેક વસ્તુ આપણે પ્રેક્ટિકલની અંદર શીખવાનું છે. એવું નહીં સમજતા કે ઇન્ડસ્ટ્રીયલ એન્જિનિયરિંગ છે એટલે મશીનનું કામ પતી ગયું, ના, હજી આપણા ઘણા બધા પ્રેક્ટિકલની અંદર તમને ઘણું બધું નવું નવું શીખવા મળશે. તો ત્રીજો ચાર્ટ કયો છે? ટુ હેન્ડેડ પ્રોસેસ ચાર્ટ. ત્યાર પછી છે મલ્ટિપલ એક્ટિવિટી ચાર્ટ. કંપનીમાં શું હોય, ઘણા બધા કામ સાથે થતા હોય, જેમ કે મશીન પણ ચાલે છે અને મશીન ઉપર માણસ પણ કામ કરે છે, અને એ કામ કરવા માટે માણસ એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર થવું પડે છે. ખ્યાલ આવે છે? તો એવા જે ચાર્ટ હોય, મલ્ટિપલ એક્ટિવિટી, એક સાથે વધારે કામ દર્શાવતા હોય જેવા ચાર્ટ, નીચે એક્ઝામ્પલ આપ્યું છે કે મેન અને મશીન ચાર્ટ. બેઝિકલી કેવું હોય કે મેન, માણસો કામ કરે એ ચાર્ટ અલગ હોય અને મશીન કામ કરે એ ચાર્ટ અલગ હોય, પણ જો બેઉ કમ્બાઈન કામ કરતા હોય તો બેઉના જે કમ્બાઈન ઓપરેશન દર્શાવતો ચાર્ટ હોય એને કહેવામાં આવે છે મલ્ટિપલ એક્ટિવિટી ચાર્ટ. અને લાસ્ટમાં છે સિમો ચાર્ટ. ઓકે, બહુ સરસ વસ્તુ છે, બહુ જ મજા આવશે જ્યારે આપણે સિમો ચાર્ટ, ઉપરના ચાર્ટો જોવાના જ છે, પછી ચાર પટ્યા પછી જ્યારે આપણે સિમો ચાર્ટના પ્રેક્ટિકલ કરીશું ત્યારે તમને ખરેખર એવું લાગશે કે સર અદ્ભુત વસ્તુ છે આ તો ઇન્ડસ્ટ્રીયલ એન્જિનિયરિંગ, મજા આવી ગઈ. ઓકે, તો થિયરી પર ફોકસ કરજો, પ્રેક્ટિકલ આપણે 100% કરવાના છે. ચાલો આગળ વધીએ છે. ચાર્ટ્સ પટી ગયા, હવે આપણે જોવાના છે ડાયાગ્રામ કયા કયા યુઝ થશે તે મેથડ સ્ટડીની અંદર. ઓકે, તો જો ચાર્ટ વસ્તુ અલગ છે અને ડાયાગ્રામ વસ્તુ અલગ છે. ચાર્ટ શું કરશે, ખાલી તમને બેઝિક ડિસ્ક્રિપ્શન આપશે કે ભાઈ આ મશીન આ કામ કરે છે. અને ડાયાગ્રામ શું કરશે, તો કે ડાયાગ્રામ તમને મશીન શું કામ કરે છે એની તો માહિતી આપશે જ, પણ ત્યાર પછી એ મશીન ઉપર કેવી રીતના વર્કપીસ આવે છે, વર્કપીસ બનીને ક્યાં જાય છે, ઓકે, દરેકે દરેક વસ્તુની ડિટેલમાં જે માહિતી આપશે એને કહી શકીએ છીએ આપણે ડાયાગ્રામ. ક્લિયર? તો ટોટલ આપણે 5 ડાયાગ્રામ શીખવાના છે મેથડ સ્ટડી કરવા માટે. એક છે ફ્લો ડાયાગ્રામ, ત્યાર પછી બીજું છે સ્ટ્રિંગ ડાયાગ્રામ, જે આપણે દોરી યુઝ કરીએ છીએ તે, એ પણ યુઝ કરીશું. સાયકલ ગ્રાફ, ક્રોનો સાયકલ ગ્રાફ અને ટ્રાવેલ ડાયાગ્રામ. ઓકે, 5 બોલો મારી સાથે, પ્રોનાઉન્સિએશન આવડવું જોઈએ, કોન્ફિડન્સ આવશે બોલવાનું. ફ્લો ડાયાગ્રામ, સ્ટ્રિંગ ડાયાગ્રામ, સાયકલ ગ્રાફ, ક્રોનો સાયકલ ગ્રાફ અને ટ્રાવેલ ડાયાગ્રામ. તો આ થઈ ગયા આપણે મેથડ સ્ટડીમાં જે યુઝ કરવાના છે ડાયાગ્રામ, અને ઉપર આપણે જોઈ લીધા એના માટેના ચાર્ટ્સ. હવે આપણે શું કરીશું, મેં તમને કીધું એ રીતના દરેકે દરેક વસ્તુને 1x1 ડિટેલમાં ડિસ્ક્રાઇબ કરીશું, સમજીશું. તમને GTU માં એક ક્વેશ્ચન પણ 60 માર્ક્સમાં એકના જ પૂછાશે કે મેથડ સ્ટડીમાં વપરાતા ચાર્ટ્સ અને ડાયાગ્રામનું લિસ્ટ બનાવો અને એમાંથી આઉટલાઇન પ્રોસેસ ચાર્ટ અથવા પ્રોસેસ ચાર્ટ, ઓપરેશન પ્રોસેસ ચાર્ટ ડિટેલમાં સમજાવો. તો દરેકને ડિટેલમાં સમજવું જરૂરી છે ને. તો ખાસ લેક્ચર કન્ટિન્યુ જોજો. રોજ હવે આપણે ઇન્ડસ્ટ્રીયલ એન્જિનિયરિંગના લેક્ચર આવશે અને રોજ આપણે
वन बाय वन स्टेप बाय स्टेप चेप्टर नी अंदर आगर वधीशुं। चलो तो नेक्स्ट टाइटल मारो क्लास नोट नी अंदर आपणी कि भाई आउटलाइन प्रोसेस चार्ट, शॉर्ट में बोला से ओपीसी। ओके खास जोजो ओपीसी आउटलाइन प्रोसेस चार्ट। हवे चार्ट नी डेफिनेशन क्या यूज थशे दरेके दरेक वस्तु तमने आनी अंदर मळी जशे। मुख्य ऑपरेशन अने इंस्पेक्शन ने क्रमिक रीते नोंधीने सर्वांगी चित्र आपता चार्ट ने आउटलाइन प्रोसेस चार्ट कहेवाय छे। इंग्लिश में एन आउटलाइन प्रोसेस चार्ट इज अ प्रोसेस चार्ट गिविंग एन ओवरऑल पिक्चर बाय रेकॉर्डिंग इन सिक्वन्स ओनली दी मेन ऑपरेशन एंड इंस्पेक्शन। मतलब तमारी कंपनी में तमारा प्लांट में तमारा फ्लोर पर जेटला मुख्य ऑपरेशन थाय छे अने एनी साथे साथे जे इंस्पेक्शन थाय छे ए बे वस्तु ने क्रमिक रीते नोंधी ऑपरेशन इंस्पेक्शन ऑपरेशन इंस्पेक्शन ऑपरेशन इंस्पेक्शन एने ज खाली नोंधी ने एनी संपूर्ण माहिती आपता चित्र ने શું કહેવામાં આવે છે આઉટલાઇન પ્રોસેસ ચાર્ટ કહેવામાં આવે છે। આગળ આઉટલાઇન પ્રોસેસ ચાર્ટમાં એક્ટિવિટી કોણ કરે છે અને ક્યાં થાય છે તેના સંદર્ભ વિના માત્ર તેમાં આવતા ઓપરેશન અને ઇન્સ્પેક્શનના કાર્યોની જ માહિતીને રેકોર્ડ કરવામાં આવે છે। ધ્યાનથી સાંભળજો મશીન પર કોણ કામ કરે છે, ઓકે કઈ એક્ટિવિટી થાય છે અને એક્ટિવિટી કોણ કરે છે એ બધી વસ્તુને સ્કીપ કરી દેવાની। ખ્યાલ આવે છે મશીન પર કઈ એક્ટિવિટી થાય છે અથવા એક્ટિવિટી કોણ કરે છે એને સ્કીપ કરી દેવું, ઇન્સ્પેક્શન ક્યાં થાય છે કોણ કરે છે એને પણ સ્કીપ કરી દેવું। ખાલી બે જ વસ્તુની માહિતી તમને આઉટલાઇન પ્રોસેસ ચાર્ટમાં મળશે, મશીન મશીન કેવી રીતના કામ કરે છે, ઇન્સ્પેક્શન ડિપાર્ટમેન્ટ એમાં શું થાય છે, બસ આટલી જ બે વસ્તુની ક્રમિક માહિતીનો જે રેકોર્ડ કરીને જે ચાર્ટ તૈયાર કરવામાં આવે છે એને આપણે આઉટલાઇન પ્રોસેસ ચાર્ટ કહેવાય છે। આઉટલાઇન એટલે ઉપર છેલ્લી માહિતી, બરાબર। આપણી કોલેજમાં હું તમને એમ કહું કે ભાઈ પેલું વર્કશોપ છે આપણો, વર્કશોપની અંદર મિકેનિકલના ફર્સ્ટ યરના બધા પ્રેક્ટિકલ થાય છે, ત્યાર પછી મેન્યુફેક્ચરિંગ પ્રોસેસની લેબ છે, એમાં મશીન છે ને આટલું કામ થાય છે પૂરું। ધીસ ઇઝ કોલ આઉટલાઇન પ્રોસેસ ને એનો હું ચાર્ટ બનાવી દઉં, બરાબર। ડિટેલમાં મેં કોઈ વાત કરી નથી, ડિટેલ તમને મળશે પણ નહીં, કારણ કે આઉટલાઇન પ્રોસેસ ચાર્ટ છે। અન્ય પ્રવૃત્તિઓ જેવી કે ટ્રાન્સપોર્ટ, જોજો ખાસ સાંભળજો, અન્ય પ્રવૃત્તિઓ જેવી કે ટ્રાન્સપોર્ટ, ડીલે, સ્ટોરેજ તેમાં દર્શાવવામાં આવતી નથી। મેં હજુ પણ કહું છું ખાલી તમને ઉપર છેલ્લી માહિતી મળશે મશીનની, મશીન જે કામ કરે છે એની અને ઇન્સ્પેક્શનમાં જે કામ થાય છે એની ઉપર છેલ્લી માહિતી, કોણ કરે છે, કેવી રીતના કરે છે, ક્યારે કરે છે, શું થાય છે એવી કોઈ માહિતી તમને મળવાની નથી। ઓકે આઉટલાઇન પ્રોસેસ ચાર્ટ એ સમગ્ર પ્રક્રિયાનો વિહંગ અવલોકન છે, ઇંગ્લિશમાં બોલાય બર્ડ આઈ વ્યૂ। મતલબ પક્ષી કેવું ઉપર ઉડતું હોય અને નીચે પૃથ્વી પર જે જે વસ્તુ દેખાય કે આ ઘર છે, આ ઝાડ છે, આ નદી છે, આ તળાવ છે, આ દરિયો છે, આ બિલ્ડિંગ છે, ઓકે બસ એ ઉપર છેલ્લી માહિતી મળે ને, બર્ડ આઈ પક્ષીની આંખ જેવી રીતના પક્ષી ઉપર ઉડતું જોઈએ ને એ રીતના, મતલબ તમને ઉપર ઉપરથી બેઝિક માહિતી મળી જાય છે તો એને કહેવામાં આવે છે આપણો કયો ચાર્ટ, આઉટલાઇન પ્રોસેસ ચાર્ટ। ઓકે હવે તમારે જો કોઈ વસ્તુનો આઉટલાઇન પ્રોસેસ ચાર્ટ દોરો હોય તેના વિશે તમને થોડી ઘણી અહીંયા પ્રેક્ટિસ કરવા માટે અમુક માહિતીઓ આપી છે, જોજો, અને કેટલીક નિશાનીઓ તમારે પણ ડ્રો કરવાની છે મારી સાથે સાથે ક્લાસ નોટની અંદર। પહેલું છે પ્રોસેસમાં જ્યારે મટીરિયલ દાખલ થાય ત્યારે, તમે જ્યારે પણ ચાર્ટ દોરો ને તો ચાર્ટમાં તમારે બતાવવું પડે કે ભાઈ આ જગ્યાએ આ ડિપાર્ટમેન્ટમાં અથવા આ મશીન પર મટીરિયલ એન્ટર થયું, ઓકે તો મટીરિયલ એન્ટર થાય એ દર્શાવવા માટે તમારે શું કરવાનું, એરો દોરવાનો અને આગળ લાઈન દોરી દેવાની, આનો મતલબ થાય છે મટીરિયલ એન્ટર થયું। ઓકે મટીરિયલ જ્યારે બહાર નીકળે ત્યારે, બહાર કેવી રીતના નીકળશે તો કે બહાર નીકળે એટલે તમારે એરો કેવો કરી દેવાનો છે, ઊંધો, આ મટીરિયલ બહાર નીકળ્યું, ક્લિયર। જ્યારે એક્ટિવિટી રિપીટ થાય, ત્રીજા નંબર પર જોજો, જ્યારે એક્ટિવિટી રિપીટ થાય ત્યારે, તો જો અહીંયા ડાયાગ્રામ એક આપ્યો છે, ઓકે
खरेखर प्रोसेस कई रीतना रहे जोजो, प्रोसेस चार पछी बे ख्याल आयो छे, फरी पाछो जो प्रोसेस रिपीट थाय छे एटले ऊपर जवानुं। एटले पहला प्रोसेस चार थशे ऑपरेशन, पछी इंस्पेक्शन थशे, आ सिम्बोल याद करो, सर्कल एटले ऑपरेशन अने स्क्वेर एटले इंस्पेक्शन। फरी पाछा एक वार, चार नंबरनो सर्कल बतावे छे ऑपरेशन, बे नंबरनो स्क्वेर बतावे छे इंस्पेक्शन छे। ओके, ऑपरेशन थशे पछी बे नंबरमां इंस्पेक्शन थशे अने फरी पाछी प्रोसेस रिपीट थाय छे। जो आ एरो ऊपर जाय छे, देखाय छे बधाने? ओके, चलो त्यार पछी अहींया आपणे नीचे लखी दीधुं કે ઉપરની જે પ્રોસેસ છે ચાર અને બે, એને રિપીટ કરો કેટલી વખત? બે વખત, એટલે બે વખત તમારી સાયકલ ફરશે અને ફરી પાછી પ્રોસેસ આગળ વધશે। હવે કયું ઓપરેશન થશે? તો કે ઓપરેશન નંબર સાત, અને ત્યાર પછી પાંચમા નંબરનો ફરી પાછું ઇન્સ્પેક્શન થશે। તો રિપીટ એક્ટિવિટી તમારે આ રીતના બતાવવાની છે। ઓકે, ઉપર જતા રહો ને અહીંયાથી એમ ગોલ ફરીને અને એરો બતાવી દેવાનો, ક્લિયર છે? ચાલો ત્યાર પછી છે વૈકલ્પિક ક્રિયાઓ, ધેટ મીન્સ અલ્ટરનેટિવ પ્રોસેસ। જોજો ધ્યાનથી આ ડાયાગ્રામ, તમે પ્રોસેસ નંબર ત્રણ પર પહોંચ્યા, પ્રોસેસ થાય એટલે એને કહેવાય ઓપરેશન થયું કહેવાય। ઓપરેશન માટે સિમ્બોલ છે સર્કલ, સર્કલની અંદર ત્રણ નંબર લખ્યો છે, મતલબ ત્રણ નંબરનું ઓપરેશન થઈ રહ્યું છે। જેવું ત્રણ નંબરનું ઓપરેશન પતશે એટલે પ્રોસેસ આગળ વધશે। તમારી પાસે બે અલ્ટરનેટિવ પ્રોસેસ છે, જોજો તમે રાઈટ સાઈડ પર બી જઈ શકો છો ચાર નંબરની પ્રોસેસ કરવા માટે, ઓપરેશન કરવા માટે, અને તમે લેફ્ટ સાઈડ પણ જઈ શકો છો। મતલબ ત્રણ નંબરની પ્રોસેસ પત્યા પછી તમારી પાસે ચાર નંબરની પ્રોસેસ કરવા માટે અથવા ચોથા નંબરનું ઓપરેશન કરવા માટે બે અલ્ટરનેટિવ છે, છે ને? બે અલ્ટરનેટિવ, તમે આમ પણ જઈ શકો છો, જમણી બાજુ અને ડાબી બાજુ પણ જઈ શકો છો। હા, ચાર નંબરની પ્રોસેસ પત્યા પછી હવે તમારી પાસે અલ્ટરનેટિવ નથી, તમારે કમ્પલસરી પાંચ પાસે જ જવું પડશે। તમે ડાબી બાજુનો પ્રોસેસ યુઝ કરીને આવો તો પણ તમારે પાંચ નંબર પર જવું પડે, અને તમે જમણી બાજુની પ્રોસેસ યુઝ કરીને આવો તો પણ તમારે પાંચ નંબર પર જવું પડે। મતલબ ચોથા નંબરનું ઓપરેશન, ફોર નંબરનું, ઓકે, ચોથા નંબરનું ઓપરેશન કરવા માટે તમારી પાસે બે અલ્ટરનેટિવ પ્રોસેસ છે, મતલબ વિકલ્પ છે। તો વિકલ્પને તમે આ રીતના દર્શાવી શકો છો, ક્લિયર છે? તો આ થઈ ગયા તમારું આજનો લેક્ચર અહીંયા પૂરો, આઉટલાઇન પ્રોસેસ ચાર્ટ અને આઉટલાઇન પ્રોસેસ ચાર્ટ કેવી રીતના દોરવામાં આવે છે એની બેઝિક માહિતી। તો દરેકે દરેક વસ્તુ જે મેં તમને કીધી છે અહીંયા એ ડ્રો કરવાની છે, એક્ઝામ્પલ જે આપ્યું છે લખવાનું છે, ડ્રો કરીને બતાવવાના છે ઓપ્શન, અને જે ડેફિનેશન છે તે પણ લખવાની છે, ક્લિયર? ચાલો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ટોપિકને આગળ કન્ટિન્યુઅસ કરીશું, ત્યાં સુધી થેન્ક યુ।